નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા આયોજિત ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે। ચલો તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 બાયોલોજી વિષયમાં આજે આપણે નવા પ્રકરણ સાથે એટલે કે 10મું પ્રકરણ માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો, આજે યુનિટ નંબર એકમ નંબર જે 8 છે એનું આ છેલ્લું ચેપ્ટર આપણે જોઈએ। પછી એક આપણો એકમ નંબર 9 રહેશે અને એના પહેલા એકમ નંબર 7 આપણે જોવાનો છે। તો પહેલા આપણે એકમ નંબર પૂરો કરીએ અને પછી આપણે બંને જે એકમ નંબર બાકી રહેશે એટલે કે યુનિટ એમાંથી આપણે કોઈ પણ યુનિટ લેશું। તો વિદ્યાર્થી મિત્રો, માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો આજે 10મું પ્રકરણ છે। એનો મતલબ કે માઇક્રોબ્સ ઇન હ્યુમન વેલફેર, મનુષ્યના અંદર સૂક્ષ્મજીવો, મનુષ્ય માટે સૂક્ષ્મજીવો કઈ કઈ જગ્યાએ ફાયદાકારક છે। ઘરગથ્થુ ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવો ઉપયોગી છે, ઔદ્યોગિક ઉત્પાદનોમાં પણ સૂક્ષ્મજીવો ઉપયોગી છે, સુએજ સુધારણા માટે પણ સૂક્ષ્મજીવો ઉપયોગી છે, બાયોગેસના ઉત્પાદન માટે પણ સૂક્ષ્મજીવો ઉપયોગી છે, એવી જ રીતે જૈવિક નિયંત્રક તરીકે પણ સૂક્ષ્મજીવો ઉપયોગી છે। અને આપણે જે આપણા દેશમાં, ખેતી પ્રધાન દેશમાં જે ખાતરોનો ઉપયોગ થાય છે, રાસાયણિક ખાતરોનો ઉપયોગ થાય છે, એના ઓપ્શનમાં સૌથી બેસ્ટ ઓર્ગેનિક ખેતી તરીકે જૈવિક ખાતરો દ્વારા પણ સૂક્ષ્મજીવો આપણને ઉપયોગી થાય છે। તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે ઇન્ટ્રોડક્શનમાં જઈએ। તો ઇન્ટ્રોડક્શન છે બૃહદદર્શી, એનો મતલબ માઇક્રોસ્કોપિક વનસ્પતિઓ અને પ્રાણીઓ ઉપરાંત સૂક્ષ્મજીવો આ પૃથ્વી પરના જૈવિક તંત્રના મુખ્ય ઘટકો છે। સમજો, એ જે માઇક્રોસ્કોપિક વનસ્પતિઓ અને પ્રાણીઓ છે એટલા મુખ્ય ઘટકોમાં સૂક્ષ્મજીવો પણ સમાવેશ થાય છે પૃથ્વી ઉપર। અને તમે ધોરણ 11 માં જે પણ સમજ્યા સૂક્ષ્મજીવોના બાબતમાં, અને તમે સજીવોની વિવિધતા વિશે ધોરણ 11 માં અભ્યાસ કરેલો છે, તો વિવિધતામાં આપણે ફૂગ વિશે અભ્યાસ કરતા હતા, એમાં આપણે વાયરસ વિશે અભ્યાસ કરતા હતા, એમાં આપણે બેક્ટેરિયા વિશે અભ્યાસ કરતા હતા, અને એમાં આપણે સમજ્યા કે કયા સજીવો નુકસાનકારક છે, કયા સજીવો આપણને ફાયદો પહોંચાડે છે। તો વાયરસ અને વિરોઇડ્સ જેવા જે સૂક્ષ્મજીવો છે હંમેશા નુકસાનકારક છે, ક્યારેય પણ આપણને એટલે માનવ કલ્યાણ માટે ફાયદાકારક હોતા નથી। પરંતુ વિદ્યાર્થી મિત્રો, જે માઇક્રોસ્કોપિક વનસ્પતિઓ, બૃહદદર્શી વનસ્પતિઓ છે, સૂક્ષ્મ લીલ જેવી, આ ઉપરાંત ફૂગ જેવા જે સજીવો છે અને બેક્ટેરિયા જેવા જે સજીવો છે એ આપણા માટે અગત્યના છે। હા, કેટલાક સૂક્ષ્મજીવો આપણા માટે નુકસાન કરતા છે, પણ સામે એનાથી વધારે ટકાવારી આપણા માટે ફાયદાકારક છે। તો તમે જે આગળ અભ્યાસ કર્યો ધોરણ 11 માં, એ તમને યાદ હશે કે સજીવોની કઈ સૃષ્ટિમાં સૂક્ષ્મજીવોને મૂકવામાં આવ્યા। તમે સૃષ્ટિ યાદ કરો તો તમને યાદ આવશે કે મોનેરા સૃષ્ટિમાં સૂક્ષ્મજીવોને, જીવાણુઓને, બેક્ટેરિયાને મૂકવામાં આવ્યા, અને તેમાંના કયા માત્ર સૂક્ષ્મદર્શી છે? સૂક્ષ્મજીવો એવા સજીવો છે કે જે સર્વવ્યાપી છે, મતલબ હરેક જગ્યાએ આ પૃથ્વી પર વસવાટ થયેલા છે, ઉપરાંત વાતાવરણમાં પણ રહેલા હોય છે, એટલે કે જમીનમાં પણ આવેલા હોય છે, હવામાં પણ આવેલા હોય છે, પાણીમાં પણ આવેલા હોય છે, આપણા શરીરના અંદર પણ આવેલા હોય છે, તેમજ અન્ય પ્રાણીઓ કે અન્ય વનસ્પતિઓના અંદર પણ જોવા મળે છે। તો સૂક્ષ્મજીવો કેવા છે? સર્વવ્યાપી છે।
અને સર્વવ્યાપી છે એનો મતલબ જમીનમાં પણ આવે છે, હવામાં પણ આવેલા છે, પાણીમાં પણ આવે છે, પ્રાણીઓના શરીરમાં પણ હોય છે, અન્ય વનસ્પતિઓમાં પણ જોવા મળે છે, ઇવન મનુષ્ય જેવા પ્રાણીમાં પણ જોવા મળે છે. તેઓ એવા સ્થાનોએ પણ જોવા મળે છે કે જ્યાં બીજા અન્ય જૈવિક સ્વરૂપો એટલે કે અન્ય સજીવો જોવા મળતા નથી એવા વિસ્તારમાં પણ સૂક્ષ્મજીવો જોઈ શકીએ છીએ. અને એનું ઉદાહરણ છે આર્કીબેક્ટેરિયા. વિદ્યાર્થી મિત્રો, આર્કીબેક્ટેરિયા એટલે કે મોનેરા સૃષ્ટિમાં આવતું જે આર્કીબેક્ટેરિયા ગ્રુપ એવું છે કે જેના અંદર વસતા જે એ ગ્રુપમાં સમાવેશિત જે પણ સજીવો છે એમાં આપણે ગરમ પાણીના જળામાં વસતા બેક્ટેરિયાની વાત કરી હતી કે જે 100 ડિગ્રી સેલ્સિયસ કરતા પણ વધુ તાપમાને જીવી શકે છે. તો ત્યાં બીજા અન્ય સજીવો વસવાટ કરી શકતા નથી એવી જગ્યાએ પણ સૂક્ષ્મજીવો વસે છે. કેટલાક સજીવો ભૂમિમાં ઊંડે સુધી એટલી ગરમી હોય છે તો બાફ હોય છે એના અંદર પણ વસવાટ કરાય છે. ઉદાહરણ તરીકે મિથેનોજન્સ જેવા જે સમૂહો છે. અમુક મીટર જાડા બરફના સ્તરોમાં પણ જોવા મળે છે. મતલબ આવા વિસ્તારમાં પણ વસવાટ કરતા સૂક્ષ્મજીવો જોવા મળે. કેટલાક એવા છે એસિડોફિલસ જેવા સજીવો સૂક્ષ્મજીવો કે જે અતિ એસિડિક વાતાવરણમાં પણ જોવા મળે છે. અને કેટલાક એવા છે વિદ્યાર્થી મિત્રો તે ક્ષારમાં પણ વસવાટ કરે છે. તો વાતાવરણમાં સૂક્ષ્મજીવો જુદા જુદા પ્રકારના હોય છે. પ્રજીવ પણ સૂક્ષ્મજીવમાં આવે, બેક્ટેરિયા પણ સૂક્ષ્મજીવમાં આવે છે, ફૂગ પણ કેટલીક સૂક્ષ્મજીવમાં એટલે કે સૂક્ષ્મદર્શીમાં આવે છે. અને એવી જ રીતે વનસ્પતિજન્ય વાયરસ, વિરોઇડ્સ અને અન્ય પ્રાયન્સ પણ પ્લેન્કટોન પણ સમાવે છે, સૂક્ષ્મજીવમાં આવે છે. અને આવા સજીવો આપણા શરીરમાં ચેપ પેદા કરે છે. એટલે કેટલાક ચેપી કારકો છે. અને જેમાં હું ચોખ્ખી વાત કરું તો જે પ્રાયન છે, વિરોઇડ છે, વાયરસ છે, આ તો હંમેશા આપણને નુકસાન જ કરતા છે. ક્યારે પણ મનુષ્ય જીવનને કે અન્ય પ્રાણીને ફાયદા કરતા હોતા નથી. અને કેટલાક સૂક્ષ્મજીવો તમારી બુકમાં જ ચેપ્ટરમાં દર્શાવેલા છે. કોઈ દંડાકાર છે એટલે કે બેસિલસ પ્રકારના છે, કોઈ ગોલાણુ છે મતલબ કોકસ પ્રકારના છે, કોઈ વિબ્રિયો છે, કોઈ સ્પિરિલિયમ પ્રકારના છે. અને વિદ્યાર્થી મિત્રો આપણે 4 પ્રકારના બેક્ટેરિયાને જાણીએ છીએ તો એના આધારે આપણે સમજી શકીએ છીએ. અને તમારી જે આકૃતિ છે એમાં તમે જોઈ શકો છો એના ફોટો અને પેટ્રી ડિશોમાં મૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મજીવો જેવા કે બેક્ટેરિયા અને ઘણી ફૂગને પોષણયુક્ત માધ્યમમાં પેટ્રી ડીશમાં એટલે કે જે ડીશ જેના અંદર ઉછેરવામાં આવે છે જેમાં માધ્યમ ઉમેરવામાં આવે છે પોષણયુક્ત માધ્યમ કે એ માધ્યમની મદદથી એ પોષણની મદદથી વૃદ્ધિ કરે છે. એમના અંદર એમની વસાહતોના નિર્માણ માટે ઉછેરવામાં આવે છે. અને જેને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. અને તમારી બુકમાં આકૃતિમાં તમે જુઓ આ જ પ્રકરણમાં નેક્સ્ટ પેજમાં તમે જોશો તો 180 નંબરના પેજમાં તો તમને એની આકૃતિ જોવા મળે છે. અને એમાં ઉછેરેલી વસાહતમાં ફૂગ અને બેક્ટેરિયાના ઉદાહરણ તમને આપ્યા છે. જે આકૃતિ 10.3માં જોવા મળે છે. એટલે કે આવા કલ્ચરમાં આવા સંવર્ધિત માધ્યમમાં સૂક્ષ્મજીવોના અભ્યાસ માટે આપણને ઉપયોગી છે. અને આ સૂક્ષ્મજીવોનો અભ્યાસ દ્વારા એ સૂક્ષ્મજીવો કઈ જગ્યાએ કેવી રીતે ફાયદાકારક છે, કોઈ દવાઓ બનાવવામાં ફાયદાકારક છે, કોઈ ખાતર તરીકે ફાયદાકારક છે, કોઈ અન્ય રાસાયણિક પ્રક્રિયાઓ માટે ફાયદાકારક છે, કેટલાક ઘરગથ્થુ ઉપયોગ માટે ફાયદાકારક છે, આપણે સમજી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આગળના જે પ્રકરણ છેલ્લું આપણે પ્રકરણ 8 ભણ્યા એમાં આપણે જોયું કે સૂક્ષ્મજીવો મનુષ્યમાં ઘણા રોગો પ્રેરવા માટે જવાબદાર છે. તો એનો મતલબ તમને
એવું લાગે કે શું પૃથ્વી પરના દરેક સૂક્ષ્મજીવો રોગો કરે છે? નહીં. પૃથ્વી પર વસતા જે સૂક્ષ્મજીવો છે એમાંથી કેટલાક ટકા જ આપણને રોગકારક તરીકે આ પૃથ્વી પર અસર કરે છે. બાકીના ઘણા બધી ટકાવારીમાં સૂક્ષ્મજીવો એવા છે કે જે આપણને કોઈ પણ રીતે અલગ આપણી કાર્યશૈલીમાં જીવનશૈલીમાં આપણને ઉપયોગી છે. પ્રાણીઓ અને વનસ્પતિઓમાં પણ કેટલાક સૂક્ષ્મજીવો રોગો ઉભરે છે. એવું આપણે પ્રકરણ નંબર 8 માં સમજ્યા, માનવ સ્વાસ્થ્ય અને રોગોમાં સમજ્યા. તો આનો અર્થ એ ના થઈ શકે કે આપણે એવું માની લેવું ના જોઈએ કે બધા સૂક્ષ્મજીવો હાનિકારક છે. કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્યને વિવિધ રીતે ઉપયોગી પણ છે અને કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્યને વિવિધ રીતે હાનિકારક પણ છે. તો માનવ કલ્યાણ માટે સૂક્ષ્મજીવોના કેટલાક મહત્વપૂર્ણ જે ફાળાઓ છે એ ફાળા વિશે આપણે આ પ્રકરણમાં ચર્ચા કરવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો એટલે હેડિંગ છે કે મનુષ્યના કલ્યાણ માટે સૂક્ષ્મજીવો શું ફાયદાકારક છે એ આપણે આ પ્રકરણમાં ભણવાનું છે, સમજવાનું છે. બહુ સારું ચેપ્ટર છે, સહેલું ચેપ્ટર છે અને વારંવાર આમાંથી નીટની પરીક્ષાઓમાં અને બોર્ડની પરીક્ષાઓમાં એમસીક્યુ પણ પૂછાય છે. એટલે પ્રકરણના નામ સાથે અલગ ઉદાહરણો આપ્યા છે, એના સાથે આપણે યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં સૌપ્રથમ જે ટોપિક છે ઘરગથ્થુ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવો. આ ઘરગથ્થુ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવો જે છે એના વિશે આપણે માહિતી મેળવવાની શરૂઆત કરી. આપણે ટૂંકમાં માહિતી મેળવીશું અને બાકીનું જે વર્ણન છે ઘરગથ્થુ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોમાં બાકીનો અડધો ભાગ એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તો આપણે ટોપિકની શરૂઆત કરીએ. સૌપ્રથમ ઘરગથ્થુ ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવો. તો વિદ્યાર્થી મિત્રો, ઘરગથ્થુ ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવો માઇક્રોબ્સ ઇન હાઉસહોલ્ડ પ્રોડક્ટ્સ. મતલબ કે ઘરમાં જે તમે પ્રોડક્ટ્સ બનાવો છો, ઘરમાં જે વસ્તુઓ તમે બનાવો છો, ઉદાહરણ તરીકે સિમ્પલ અને રેગ્યુલર વપરાતી આપણે છાશની દહીં બનાવીએ છીએ. તો એ દહીંમાં કઈ રીતે ઉપયોગી છે, કયા સૂક્ષ્મજીવો આપણને મદદ કરે છે, એના વિશે આપણે જાણવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને એ જાણીને આશ્ચર્ય થશે કે આપણે સૂક્ષ્મજીવો કે પછી એ સૂક્ષ્મજીવોની નિપજોનો ઉપયોગ દરરોજ કરીએ છીએ. આ ઉદાહરણ દ્વારા તમે સમજી શકો છો કે આપણે એવા તો કયા ઘરમાં એવી તો કઈ પ્રોડક્ટ બનાવીએ છીએ કે જે રેગ્યુલર રોજે રોજ આપણે સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરીએ છીએ અને સૂક્ષ્મજીવોનો ના કરીએ તો એની નિપજોનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. તો આપણા માટે સમજવાનું છે સૌથી બેસ્ટ ઉદાહરણ કયું છે, તો દૂધમાંથી દહીંનું ઉત્પાદન. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે દૂધ લાવો છો અને દૂધમાં દહીંનું ઉત્પાદન જે થાય છે, એ જે દહીં બને છે, આપણે દેશી ભાષામાં દૂધ ખાટું પડી જાય એટલે આપણે દહીં કહીએ છીએ. આમ જોવા જઈએ જો દૂધ ખાટું પડી જાય તો આપણે એવું કહીએ છીએ દૂધ ફાટી ગયું અથવા દૂધ બગડી ગયું, પણ હકીકતમાં એ બગડતું નથી અને દહીં બનાવવામાં આપણે ઉપયોગ કરીએ છીએ. તો એ જે ખટાશ આવે છે, આ સૂક્ષ્મજીવ કે જેના લીધે આ પ્રક્રિયા થાય છે એ લેક્ટોબેસિલસ. કયો? દૂધમાંથી દહીં બનાવો. કોના દ્વારા? લેક્ટોબેસિલસ એટલે કે દંડાકાર બેક્ટેરિયા છે, જેને લેક્ટિક એસિડ બેક્ટેરિયા પણ કહીએ છીએ. શું કહેવાય છે એને? લેક્ટિક એસિડ બેક્ટેરિયા. અને સીધી ભાષામાં એને લેબ તરીકે પણ શોર્ટમાં ઓળખવામાં આવે છે. તો આ લેક્ટિક એસિડ જે
શું પામે છે? વૃદ્ધિ પામે છે અને તેને દહીંમાં પરિવર્તન કરવાનું કાર્ય કરે છે અને જેનાથી આપણને દહીં મળે છે અને દહીંના લીધે આપણને માખણ મળે છે અને એના લીધે એમાંથી જો આપણે વલોવામાં આવે તો એમાંથી ઘી પણ આપણને મળે છે. તો વૃદ્ધિ દરમિયાન આ લેબ એટલે કે આ જે લેક્ટિક એસિડ બેસિલસ બેક્ટેરિયા જે છે એ લેક્ટિક એસિડ બેક્ટેરિયા અથવા તો બેસિલસ જે છે એ પોતે શું કરે છે? એસિડ સર્જે છે. મતલબ એ બેક્ટેરિયા એસિડ સર્જે છે, એસિડ દૂધમાં મળે છે અને જે દૂધને જમાવવાનું કાર્ય કરે છે અને દૂધમાં રહેલ પ્રોટીનનું આંશિક રીતે એ પોતે શું કરી જાય છે? પાચન કરે છે. એટલે કે દહીંની થોડી માત્રા કે જે નિવેશ દ્રવ્ય તરીકે કે કોઈ આરંભક તરીકે જો લેવામાં આવે અને તાજા દૂધમાં જો ઉમેરવામાં આવે છે, આપણને આ બનાવટ ખબર છે કે આપણા ઘરે દૂધ છે અને તાજા દૂધના અંદર દૂધ કે છાશની થોડી માત્રા 1 ચમચ જો આપણે નાખીએ તો પછી એ જે દૂધ આખું જે છે એમાં એ બેક્ટેરિયા તમે 1 ચમચ જ નાખી દી છતાં એ જે એક મોટું વાસણમાં જે ભરેલું દૂધ છે એમાં એ બેક્ટેરિયા શું પામે છે? વૃદ્ધિ પામે છે, પ્રોટીનનું પાચન કરે છે અને એસિડ સરસતા જાય છે અને એમાં લાખો લેબ શું કરે છે? પેદા થાય છે. અને જે અનુકૂળ તાપમાને ગુણિત થઈ દૂધને દહીંમાં પરિવર્તન કરવાનું કાર્ય કરે છે, જે વિટામિન B12 ની માત્રા વધારી પોષણ સંબંધી ગુણવત્તામાં પણ શું કરે છે? વધારો કરે છે. તો આ જે એસિડ તો સર્જે છે સાથે સાથે વિટામિન B12, કયું વિટામિન? B12 ને પણ અંદર ઉમેરે છે અને આ દહીં અથવા તો છાશ આપણા શરીરમાં જ્યારે દાખલ થાય છે ત્યારે આપણા જઠરમાં ઠંડક પણ આપે છે, પાચન ક્રિયામાં પણ મદદ કરે છે. એનો મતલબ કે આ જે બેક્ટેરિયા છે લેબ એ આપણા માટે લાભદાયી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ ઘરગથ્થુ ઉત્પાદનોમાં એક ઉદાહરણ દૂધમાંથી દહીં બનાવવાનું આપણે સમજ્યા. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ઘરગથ્થુ ઉત્પાદનમાં સૂક્ષ્મ જીવોનો નવો જે ફકરો છે ઢોસા અને ઇડલી માટે એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે સમજીશું. તો આજનો લેક્ચર આપણે પૂરું કરીએ.